નમસ્તે. અમારી ચેનલ પર પ્રથમ વખત આવેલ હોય તેનું સ્વાગત કરવામાં આવે છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આજે આપ સૌને એક નાનકડી પેપર બેગ બનાવતા શીખવીશ. આ પેપર બેગમાં કોઈ પણ જાતનો ગમ કે ટેપની જરૂરિયાત રહેતી નથી. ફક્ત પેપર ફોલ્ડિંગ દ્વારા બેગ તૈયાર થઈ જાય છે. તો આ રીતે તમે ઇઝી રીતે પેપર બેગ ઘરે બનાવી શકો છો અને પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળી શકો છો. ઇકો ફ્રેન્ડલી વસ્તુના વિડીયો જોવા અને શીખવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરશો. આભાર.